બસ જલ્દી જઈ જા તો કર. શું હાલે ભાઈ? કેમ કોઈ દી નહીં આજે અહીંયા બેઠો? गजब बेइज्जती है. બોલતો કાંઈ નથી કઈ. આમ કરી તો अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है. કાંઈ વાંધો નહીં ભાઈ, આજે અમારો સમય નબળો છે એટલે यही नहीं, अभी और सुनिए. સમય ને માન છે. લે ભાઈ લે તારી ડાયલોગ ભાઈ બંધ કર તું ખા લે બબલું નકર હું કે એકલો ખાઈ તો મને પેટમાં દુખ ચાલે પેલા સમજી જતો હોય તો બોલતો નતો. આવો ચાનો ડાયલોગ મારા માં આખ્યો એક નંબર છે. દેટ કાર્ડ વળગો તો દેટ કાર્ડ વળગો તો ઘણી ગયો હતો કે જો કોઈ નો આવા આ તો મારી પાસે 5 રૂપિયા નથી એટલે એને કે તારી હામો બેઠો ખાવ નથી દેવું લે તો એટલે ભાઈ રેવા દે ખવડાવી. એ ભાઈ ખાઈ લે શાંતિથી ડાયલોગ મારા માં આખ્યો ઈ કો હમ કકો એટલે આ હું કઈ મફત આવશે તું નકરું એઠા ક્યાંનું ઢોળા ઢોળ થશો ખાઈ જાય લે એ ભાઈ હેઠ પડેલું ન ખવાય, ભૂત આવે મારો ભાઈ. એવું કઈ ન હોય આમાં જ આ નહીં ભૂત ખવડાવે આવે. આમાં તું નહીં ખવડાવ ખાઈ જાય ખાઈ જાવ લે. ખાલી થઈ ગયું છે તો આમાં હું આજ નહીં સાલા ખાઈ જા ખાલી કાગળ સાલા ખાઈ જા હાલ પૂરું થઈ ગયું હવે હવે શું કરું? रोज आते હાલો હવે નથી હવે आज કાંઈ એમાં जीतेंगे, कल जीतेंगे, परसों जीतेंगे, रोज हारते हैं. પડખે થઈ જાય. ના પાડતો તો તને નથી ખાવી લે હવે ભૂત આ પડ્યું છે ને હવે શું કરવું? આને જોડનો તમે દિવસે ન્યા આવ્યા છે ન્યા ભૂત નહીં આવે હાલે. હવે ભૂત નહીં આયા આવે હવે હનુમાન મંદિર છે હવે થોડું હવે ભૂત નો અહીંયા આવે હવે આ લે ભૂત આયા તને ખબર પડે. હે ભાઈ આવો આપણે ખોટું ગુરુ આવું નતું ગુરુ બિચારા આવે બિચારા ખોટું થઈ ગયું ને તો. હાલ એની પાસે જાય બિચારા પાસે જાય お前はもう死んでいる。